હેલો એવરીવન, સ્વાગત કરું છું ફરી એકવાર તમામ મિત્રોનું ગુજરાત ગવર્મેન્ટ જોબની યુટ્યુબ ચેનલમાં. વિડીયો શરૂ કરીએ એના પહેલાં અનએકેડમીના જે નવા બેચ કોર્સ આવ્યા છે, ફ્રી સ્કોલરશિપ ટેસ્ટ અંગે માહિતી આવી છે, નવી સુવિધાઓ આવી છે અનએકેડમી દ્વારા, એ બધી જ અપડેટ વિશે આજની વિડીયોમાં ડિટેલમાં વાત કરીશું. તો દોસ્તો વિડીયો અંત સુધી જોવા વિનંતી. જો તમે જીપીએસસી ઉપરાંત અન્ય સરકારી ભરતીઓની તૈયારી કરો છો તો અનએકેડમી બેસ્ટ પ્લેટફોર્મ છે. આજે જ જોડાઈ શકો છો દોસ્તો. જો જોડાવાની ઈચ્છા હોય તો વિડીયોની નીચે લિંક મળશે, ત્યાંથી જોઈન થઈ જજો. જો તમે પ્લસ સબસ્ક્રિપ્શન લેશો તો તમને 10 અલગ અલગ પ્લસ ફીચર્સ મળશે, જેનું સંપૂર્ણ લિસ્ટ મોબાઈલની સ્ક્રીન પર તમે જોઈ શકો છો. ફ્રી ટેસ્ટ અને સ્કોલરશિપ બસ આવી જ રહી છે દોસ્તો. 23 જાન્યુઆરી સવારે 10 થી 11 વાગ્યા સુધી પરીક્ષા યોજાશે. ક્લાસ 3 એટલે કે વર્ગ 3ની તૈયારી કરતા તમામ ઉમેદવારો માટે જનરલ બેચ કોર્સ છે. દરેક મિત્રો પરીક્ષા આપી શકે છે. રેન્ક 1 થી 3માં આવનારને 1 વર્ષનું, રેન્ક 4 થી 13માં આવનારને 75%, રેન્ક 14 થી 20માં આવનારને 1 વર્ષનું પ્લસ સબસ્ક્રિપ્શન ફ્રીમાં મળશે. તમે પણ લાભ મેળવી શકો છો પરીક્ષા આપીને. લિંક વિડીયોની નીચે મળશે. અન્ય ફ્રી ટેસ્ટ છે 22 જાન્યુઆરી સવારે 10 વાગે યોજાવા જઈ રહી છે. જે મિત્રો પીએસઆઈ એસઆઈ પ્રિલિમ્સની તૈયારી કરે છે એમના માટે દોસ્તો આ નવી ફ્રી ટેસ્ટ છે. જરૂરથી આમાં ભાગ લેજો. એના પછી પ્લસવાળા માટે 22 જાન્યુઆરી બપોરે 1 વાગે સ્પેશિયલ ટેસ્ટ યોજાશે કોમ્પ્યુટર અને જનરલ સાયન્સ વર્ગ 3ની તમામ પરીક્ષાઓ માટે. 22 જાન્યુઆરી બપોરે 1 વાગે, જ્યારે 23 જાન્યુઆરી બપોરે 1 વાગે ફૂલ લેન્થ મોક ટેસ્ટ યોજાવાની છે કોન્સ્ટેબલ પ્રિલિમ્સની તૈયારી કરતા મિત્રો માટે. ફક્ત પ્લસવાળા માટે જ આ પરીક્ષા છે. નવા બેચ કોર્સમાં 19 જાન્યુઆરીથી શરૂ થઈ ગયો છે સારથી નામનો પ્રિલિમ્સ પણ મેઇન્સ જીપીએસસીની તૈયારી કરતા ઉમેદવારો માટે કોર્સ. એના પછી હેડ ક્લર્ક, મુખ્ય સેવિકા ટેટ ટાટ, આસિસ્ટન્ટ જીએમડીસી, આરએફઓ, કોન્સ્ટેબલ, તળાટી, એસટીઆઈ એસઆઈ, પીએસઆઈ, એટીડીઓ, ડેપ્યુટી મામલતદાર, ડીવાયએસઓ, બિન સચિવાલય ક્લર્ક તેમજ અન્ય સરકારી ભરતીઓની તૈયારી અને એકેડમી પર કરાવવામાં આવે છે. તમે પણ દોસ્તો આજે જ જોઈન થઈ લાભ લઈ શકો છો. જીપીએસસીનું ફી સ્ટ્રક્ચર સમજી લઈએ તો અહીંયા પ્લાન આપેલો છે, જેમાં 1 મંથ, 3 મહિના, 6 મહિના, 12 મહિના અને 24 મહિના. એની સામે કરંટ પ્રાઇસ લખેલી છે. એના સામે 10% ડિસ્કાઉન્ટ પછી શું પ્રાઇસ હશે તે લખેલી છે. એના માટે દોસ્તો તમારે જોબ શેર નામનો જે કોડ છે એ વાપરવાનો રહેશે. આગળ વાત કરીશું તો જે મિત્રો ફ્રી લાઈવ ક્લાસીસ ભણવા માંગે છે, કરવા માંગે છે, એવા ઉમેદવારોએ સેલ્ફ સ્ટડી અંતર્ગત ફ્રી લાઈવ ક્લાસીસ લખેલું હોય છે એના પર ક્લિક કરવાનું છે. એના પછી સી મોર પર ક્લિક કરતાની સાથે જ દોસ્તો જે ફેકલ્ટીઓ છે તેમના વિડીયો આવી જશે. આમાંથી તમને જે ગમતા હોય દોસ્તો એ તમે ક્લિક કરીને જોઈ શકો છો. આ ઉપરાંત દોસ્તો 18 અને 19 જાન્યુઆરીના રોજ 3 મહિના પર 1 મહિનાનું સબસ્ક્રિપ્શન ફ્રી હતું, 12 મહિના પર 2 વર્ષનું હતું, પરંતુ અત્યારે નથી. હવે જ્યારે પણ આવશે ત્યારે ફરીથી વિડીયો બનાવીને અથવા આપણી ટેલિગ્રામ ચેનલમાં માહિતી હું જરૂરથી આપી દઈશ. તો દોસ્તો આશા રાખું છું કે તમે બધા જ મજામાં હશો. નવી જાહેરાતો હાલમાં આવી રહી છે. પંચાયત પસંદગી મંડળ બોર્ડ દ્વારા હાલમાં નવી અપડેટ આપવામાં આવી છે. એટલે કે જીપીએસએસબી ગુજરાત પંચાયત ભરતી બોર્ડ દ્વારા ઘણી બધી સરકારી ભરતીઓ જે કાયમી છે વર્ગ 3 સીધી ભરતી આધારિત આ ભરતીઓ છે એ તમામની નવી અપડેટો આવી ગઈ છે. સાથે ગૌણ સેવા દ્વારા ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા પણ નવી અપડેટ આપવામાં આવતી હોય છે. આવામાં દોસ્તો એક નવી જાહેરાત આવી છે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જે ભરતી હતી જુનિયર ક્લર્કની, તો જુનિયર ક્લર્કનું જે રિઝલ્ટ છે દોસ્તો તે આવી ગયું હતું. અને આ રિઝલ્ટના આધારે જે પણ ઉમેદવારો છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને જે ટાઈપિંગ ટેસ્ટ છે તે એ બંનેની દોસ્તો અપડેટ ફાઇનલી આવી ગઈ છે. કે વેરિફિકેશન, ડોક્યુમેન્ટ વેરિફિકેશન એટલે કે જે તમારા ડોક્યુમેન્ટ હોય એની ચકાસણી વખતે તમારે શું ધ્યાન રાખવાનું છે અને ટાઈપિંગ ટેસ્ટ વખતે શું ધ્યાન રાખવાનું છે દોસ્તો, એને લઈને એક મહત્ત્વની નવી નોટિફિકેશન આવી છે. અને દોસ્તો આ જે નોટિફિકેશન આવી છે એના વિશે આજની વિડીયોમાં ડિટેલમાં વાત કરીશું. તો પ્લીઝ વિડીયો અંત સુધી જોવા વિનંતી, સાથે બીજા સુધી આ માહિતી જરૂરથી પહોંચાડો. દોસ્તો જાહેરાત એટલે કે પરિપત્ર ડાઉનલોડ થઈ ગયો છે રાજકોટ મહાનગરપાલિકાની ઓફિશિયલ વેબસાઇટ પરથી. લખ્યું છે કે જુનિયર ક્લર્ક ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને ટાઈપિંગ ટેસ્ટ અંગેની અગત્યની સૂચનાઓ એટલે કે ઇન્સ્ટ્રક્શન. તો ટાઈપિંગ ટેસ્ટ અંગેની અગત્યની સૂચનાઓ નીચે મુજબ છે. કોમ્પ્યુટર ટાઈપિંગ અંગ્રેજી તેમજ ગુજરાતી ભાષામાં કરવાનું રહેશે. કોમ્પ્યુટર ટાઈપિંગનો સમયગાળો 20 મિનિટનો રહેશે. ગુજરાતી ટાઈપિંગ ઇન્ડિક શ્રુતિ ફોન્ટમાં કરવાનું છે. 5000 કી ડિપ્રેશન પર અવર 17 વર્ડ પર મિનિટ મુજબ કરવાનું રહેશે, જેની દરેક ઉમેદવારોએ ખાસ નોંધ લેવાની છે. ટાઈપિંગ કરવામાં આવેલ મેટરમાં જે વર્ડ અથવા શબ્દ ભૂલ ભરેલો હશે તે સંપૂર્ણ લાઈન નહીં, પરંતુ ફક્ત જે તે વર્ડ અથવા શબ્દ જ ઉમેદવારોની સ્પીડના કૌશલ્ય માટે ધ્યાનમાં લેવામાં આવશે. તો આ એક સારી અપડેટ છે.
ટાઈપ કરવામાં આવેલ કુલ લાઈનો પૈકી 50% કે તેથી વધુ લાઈનમાં ભૂલ ભરેલા એટલે કે ક્ષતિવાળા વર્ડ શબ્દો હશે તો તે ઉમેદવારોને ટાઈપિંગ ટેસ્ટમાં ફેલ ગણી ભરતીની આગળની કાર્યવાહી માટે ગેરલાયક ઠેરવવામાં આવશે. આ ઉપરાંત ટાઈપિંગ અંગેની અન્ય સૂચનાઓ બ્લોક સુપરવાઇઝર દ્વારા આપવામાં આવશે, જેનું અવશ્યપણે તમારે પાલન કરવાનું છે. હવે દોસ્તો વાત થઈ ડોક્યુમેન્ટ વેરિફિકેશનની. સૌથી પહેલાં તો જોઈ લઈએ કયા કયા ડોક્યુમેન્ટ સાથે લઈને જવાના છે. ટોટલ 9 થી 10 ડોક્યુમેન્ટ છે. પહેલું છે કોલ લેટર, બીજું છે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અથવા જન્મ તારીખનો દાખલો, ત્રીજું છે એસએસસી એચએસસી માર્કશીટ, ચોથું છે ગ્રેજ્યુએશનની તમામ વર્ષ અથવા સેમેસ્ટરની માર્કશીટ, પાંચમું છે ડિગ્રીનું સર્ટિફિકેટ, છઠ્ઠું છે કેટેગરી જાતિ પ્રમાણપત્ર એટલે કે ઓબીસી એસસી એસટી ઈડબ્લ્યુએસ વગેરે વગેરે. એના પછી સાતમું ઓબીસી હોય તો નોન ક્રિમિલિયરનું પ્રમાણપત્ર, આઠમું છે ફોટો આઈડેન્ટિટી પ્રૂફ જેમાં આધાર કાર્ડ પાન કાર્ડ ગમે તે તમે લઈ જઈ શકો છો. નવમું છે કે પીએચ હોય એટલે કે શારીરિક અશક્ત હોય તો આધાર પુરાવા સુપ્રિન્ટેન્ડન્ટ સિવિલ સર્જનના તબીબી પ્રમાણપત્ર. એના પછી જો તમે એક્સ સર્વિસમેન હોવ તો લગત જરૂરી ડોક્યુમેન્ટ અને આધાર પુરાવા. 11મું અન્ય આનુષાંગિક આધાર પુરાવા. દોસ્તો આ 11 એ તમારે સાથે લઈને જવાના રહેશે. ઉમેદવારો ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવતી વખતે ઉપરોક્ત ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે જરૂરી છે લાવવા. ડોક્યુમેન્ટની ચકાસણી એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમયે અરજી કરવાની છેલ્લી તારીખ 9 ફેબ્રુઆરી 2021ની સ્થિતિએ કરવામાં આવશે, જેની લાગતા વળગતા ઉમેદવારોએ ખાસ નોંધ લેવાની છે. અન્ય સૂચનાઓ સમજી લઈએ. કોલ લેટરમાં દર્શાવેલ શેડ્યુલ દરમિયાન કોઈ ઉમેદવારોને કોવિડ-19 રિપોર્ટ પોઝિટિવ હોય તો તે ઉમેદવારોએ ડોક્યુમેન્ટ વેરિફિકેશન તથા ટાઈપિંગ ટેસ્ટમાં કોલ લેટરમાં જણાવેલ તારીખે હાજર રહેવામાંથી મુક્તિ આપવામાં આવે છે. આ ઉપરાંત બીજી અહીંયા માહિતી આપવામાં આવી છે કે કોવિડ-19 રિપોર્ટ પોઝિટિવ હોય તો તેવા ઉમેદવારો ડોક્યુમેન્ટ વેરિફિકેશન તથા ટાઈપિંગ ટેસ્ટ આગામી 29 જાન્યુઆરી 2022ના રોજ સવારના 9:30 કલાકથી બપોર બાદના 5 કલાક સુધી લેવામાં આવશે, જેની લાગતા વળગતા ઉમેદવારોએ નોંધ લેવાની છે. જે અંગે લગત ઉમેદવારો તેઓના પ્રતિનિધિ મારફત અગાઉના કોલ લેટર સાથે 24 જાન્યુઆરી 2022થી 28 જાન્યુઆરી 2022 દરમિયાન કચેરીના કામકાજના સમય દરમિયાન લેખિતમાં રૂબરૂમાં મહેકમ શાખામાં જાણ કરવાની રહેશે. આવી અરજી કરેલ ઉમેદવારોએ 29 જાન્યુઆરી 2022ના રોજ ડોક્યુમેન્ટ વેરિફિકેશન તથા ટાઈપિંગ ટેસ્ટ માટે રાજકોટ મહાનગરપાલિકા સેન્ટ્રલ ઝોન કચેરી મહેકમ શાખા દોસ્તો આજે એડ્રેસ આપેલું છે ત્યાં તમારે પુરાવા સહિત હાજર રહેવાનું છે. તો આ થઈ કોવિડની ગાઈડલાઇન, ડોક્યુમેન્ટ વેરિફિકેશનની ગાઈડલાઇન અને ટાઈપિંગ ટેસ્ટ અંગેની ગાઈડલાઇન. આશા રાખું છું કે તમામ મિત્રોને આ માહિતી વિશે ખબર પડી ગઈ હશે. ફરીથી મળીશું દોસ્તો નવી અપડેટ સાથે. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય.